માત્ર ને માત્ર બસ ભાવથી ભગવાનને ભજો. એ તમે ભાવે ભજી લ્યો ભગવાન, કઈ આત્માનું કરજો કલ્યાણ. પછી ગઢપણમાં ગોવિંદ ગવાસે નહીં, પછી ગઢપણમાં ગોવિંદ ગવાસે નહીં. માટે આજથી બનો પ્રભુમાં મસ્તાન, જીવન થોડું રહ્યું તમે ભાવે ભજી લો ભગવાન, જીવન બાલપણ ને યુવાની માં અડધું ગયું, બાલપણ ને યુવાની માં અડધું ગયું. હજી સુધી નથી ભક્તિ ના માર્ગમાં ડગલું ભર્યું, નથી ભક્તિ ના માર્ગમાં ડગલું ભર્યું. ચેતો ચેતી જાઓ, ચેતો ચેતો શું ભૂલ્યા છો ભાન, જીવન ચેતો ચેતો શું ભૂલ્યા છો ભાન, જીવન અમે ભાવે ભજી લો ભગવાન. તમને એમ થાય કે આપણે વૃદ્ધાવસ્થા આવશે, દીકરાને પેણાવી દેશું, દીકરાને એવું બધું સંભાળશે અને પછી તમે ભક્તિ કરશો, આવું માનો છો? કોને ખબર દીકરાની બહુ કેવી આવી, કલ કિસીને દેખા હે, કાલ કોઈ જોઈ નથી. ભક્તિની શરૂઆત તો યુવાનીથી જ થઈ જવી જોઈએ અને બાલ્ય અવસ્થાથી જ થવી જોઈએ. બાલ્ય અવસ્થાની ભક્તિ કોણે કરી હતી? તો કે ધ્રુવ અને પ્રહલાદ. અને આપણે હજી રાહમાં બેઠા છીએ. બીજું, કળિયુગમાં ભક્તિ કરે છે તો લોકો માત્ર સ્વાર્થ માટે, પરમાર્થ માટે નહીં. ये दावा के साथ कह सकता हूं, कलयुगનો માણસ માત્ર ને માત્ર સ્વાર્થની ભક્તિ કરે છે, પરમાર્થ માટે નહીં. હા, પરમાર્થ માટે કરે છે. કોણ? તો કે સાધુ સંતો, બીજા ઝાડવાઓ. સરોવર તરોવર સંત જન, ચોથા બરસત મેઘ, પરમાર્થ કે ચારણે ચારે ધર્યો દે. આ પારકા માટે છે અને આપણે આપણા માટે. તમે બધા હનુમાન ધામ આવો છો, એમને હોખમના કોઈ નથી આવતા. મારી થોડી કડવી લાગશે વાણી તમને કે હાલો હનુમાન ધામ જાશું તો આપણા દીકરાની હગાઈ થઈ જશે, હનુમાન ધામ જાશું તો આપણા પૈસા ફસાઈ ગયા, આંગળી ચીપલાઈ ગઈ છે, નીકળી આવશે. હનુમાન ધામ જાશું તો આ રોગ આવ્યો હોય મટી જશે. है कि नहीं? सत्य बोल रहा हूं तो एक बार सब ऊंचा हाथ कीजिए. सत्य बोल रहा हूं तो 90% हाचू, 10% खोटू, होय 100% हाचू. वाह वाह. तो चेतो चेतो सु तो चेतो सु भूल्या छो जीवन थोड़ो. युवानी भर नींद में सोया, बुढ़ापा देख के रोया. युवानी भर नींद में सोया. कई नींद? माया कमावानी, पैसा भेगा करवानी नींद. युवानी भर नींद में सोया, बूढ़ा का देख के रोया. क्या हुआ? आय बाप बूढ़ा दुखे से, पैसा छे नहीं, क्या करेंगे? फिर कहाँ जाएगा? मंदिर में नहीं जाएगा. बच्चा मिलेंगे, बच्चे के वो बोलेंगे जाओ बुढ़े तेरा काम नहीं है, तो बुढ़ा जाएगा कहाँ? पहले तो था कि मंदिर में जाते थे, अभी तो मंदिर में भी नहीं जा सकता. वृद्धाश्रम का दरवाजा खटकेगा, हमें रखो, बच्चा नहीं रखता है.